હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું મેથીનો મસાલો. અને આ મસાલો તમારે ટિફિનની અંદર જ્યારે કોઈ તાજું ફ્રેશ કટ કરીને સેલાડ મૂકો તો એમાં પણ યુઝ કરી શકો, અને કોઈ પણ અથાણું હોય એમાં પણ યુઝ કરી શકો. તો એના માટે મેથીનો મસાલોની રીત જોઈ લઈએ. તો એકદમ ઇઝી મસાલો બનીને તૈયાર થઈ જાય છે ને ફટાફટ તૈયાર થાય છે ને ઇડલી સંભારમાં પણ ઉપયોગ કરી શકો. તો જોઈ લઈએ મેથીયા મસાલાની રીત. તો અહીંયા આપણે એક બાઉલની અંદર થોડા મેથીના કુરિયા લઈશું અને એને મિક્સર જારની અંદર થોડા એવા આખા ભાગા ક્રશ કરી લીધા છે. જોઈ શકો છો આ રીતે ક્રશ કરવાના છે. અને ત્યારબાદ આપણે ડ્રાયના કુરિયા પણ લઈશું અને એને પણ એ જ રીતે દરદરા થોડા કૂટી લીધેલા છે. હવે જેટલા મેથીના કુરિયા છે એટલા જ અહીંયા રાઈના કુરિયા લીધેલા છે. ત્યારબાદ 1 ચમચી આપણે હળદર એડ કરી દઈશું અને 1 ચમચી હિંગ. ત્યારબાદ ચમચી વડે આ રીતે વચ્ચે મિડલની અંદર થોડો ખાડો બનાવી લઈશું અને એક સાઈડ થોડું તેલ ગરમ કરી લઈશું ને ત્યારબાદ 3 ચમચી આની અંદર તેલ, એટલે કે તેલ જ્યારે ગરમ કરેલું ઠંડુ પડે ત્યારે આ તેલ આપણે આમાં ઉમેરવાનું છે. તો હવે આ 3 ચમચી ભરીને આમાં તેલ એડ કરી દઈશું. તો છે ને એકદમ ઇઝી રીત. તો આ રીતે તમે બનાવી શકો અને મરચાં તાજા મરચાંની અંદર આ ભરી શકો, અથવા તો ટિફિનની અંદર ગાજર, મૂળા કે કંઈ પણ સલાડની અંદર હોય તો ઉપર આ ભભરાવી શકો અને ખૂબ જ સરસ એવો ટેસ્ટમાં બને છે. તો હવે આને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું અને આશરે 10 મિનિટ બાદ આપણે આને ફરીથી થોડું એકદમ મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે આ રીતે ચમચી વડે મિક્સ કરશો એટલે એકદમ જ સરસ તમારો આ મેથીનો મસાલો તૈયાર થશે. મિત્રો, અહીંયા તમે રાઈના કુરિયા એડ ન કરો તો પણ ચાલે, એકલો મેથીનો મસાલો પણ બનાવી શકો. અને જો આ મસાલો ગળ્યો બનાવવો હોય, એટલે મતલબ ગળપણવાળો બનાવવો હોય, તો આમાં તમે ગોળ પણ એડ કરી શકો. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. એક જ વાર બનાવવાની ઝંઝટ અને પછી કાયમ માટે ફટાફટ તમે આને કોઈ પણ વસ્તુની અંદર એડ કરી શકો. એટલે કે સેલાડ હોય, સંભાર હોય, કોઈ એવું શાક હોય કે કોઈ પણ અથાણું હોય, ફટાફટ બનીને તાજે તાજું તૈયાર થઈ જાય છે. તો હવે આને આપણે એક બીજા બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈએ અને ત્યારબાદ આપણે મરચું અને નમક બંને વસ્તુ એડ કરી દઈએ. તો મીઠાને એટલે કે નમકને અહીંયા થોડું શેકીને લેવાનું છે. તો નમકને આપણે શેકીને લીધેલું છે અને અહીંયા કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરેલો છે. તો હવે આમાં આપણે એ બંને એડ કરી દઈશું. તો અહીંયા આ અડધી વાટકી કાશ્મીરી મરચું એડ કરું છું અને ત્યારબાદ આ જોઈ શકો છો મીઠું એટલે કે નમક મેં એકદમ સરસ રીતે શેકી લીધેલું છે. અને અહીંયા સિંધાલુણ નમકનો ઉપયોગ કરવાનો નથી. જે સાદું નમક આવે છે, જે ટાટાનું, નિરમાનું, એ નમક આપણે એડ કરીશું અને બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે આ તો બન્યો ખાટો ને મતલબ ખાટો અથાણાનો સંભાર. અને જો તમે મીઠો બનાવવા માંગતા હોય આને, તો આ ટાઈમે ગોળ એડ કરી શકો. જેટલી ક્વોન્ટિટીમાં આ મસાલો છે એનાથી અડધો ગોળ એડ કરવાનો. તો જોઈ શકો છો એકદમ સરસ મેથીનો મસાલો આપણો બનીને તૈયાર છે. તો કેવી લાગી તમને આજની આ રેસીપી? જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.